हेलो स्टूडेंट्स, आज आपणो लेक्चर छे सेल्फ एम्प्लॉयमेंट एंड एंटरप्रेनरशिप डेवलपमेंट, जेनो सब्जेक्ट कोड छे 3351906 अने फिफ्थ सेमिस्टरनो सब्जेक्ट छे। सेल्फ एम्प्लॉयमेंट एंड एंटरप्रेनरशिप डेवलपमेंट में सौथी पहला तो आपणे खबर होवी जोईए कि सेल्फ एम्प्लॉयमेंट एटले शू अने एंटरप्रेनरशिप एटले शू। सेल्फ एम्प्लॉयमेंट वर्ड छे, वर्ड परथी आपणे डिफाइन करी शकीए कि सेल्फ एम्प्लॉयमेंट एटले के पोते पोतानी नौकरी करवी, पोते ज जॉब करवी, तेने सेल्फ एम्प्लॉयमेंट कही शकाय। एनु एक एक्जाम्पल आपूँ के तमे कोई मेन्युफेक्चरिंग कंपनी में छो अने मेन्युफेक्चरिंग कंपनी में तमे कोई पण क्वालिटी डिपार्टमेंट में छो, बराबर, अने क्वालिटी तमे प्रोडक्ट्स ही चेक करो छो, तो तमे ए कोई कंपनी माटे सर्व करी रहा छो, पण तमे तमारी खुदनी एक टेस्टिंग लैब ओपन करो छो अने टेस्टिंग लैब ओपन कर्या पछी अलग अलग प्रोडक्ट्स की क्वालिटी जाते चेक करो छो, तो ए तमे सेल्फ एम्प्लॉय थया एम कहेवाय। तो आने तमे सेल्फ एम्प्लॉयमेंट कही शको। हवे सेल्फ एम्प्लॉयमेंट में शू थाय छे, तो सेल्फ एम्प्लॉयमेंट में तमे तमारी जे ऑफिस छे अथवा तो तमारी जे कंपनी छे एमां तमे कोईने हायर करता नथी, पण तमे तमारू जाते ज तमारू वर्क करो छो अने प्रॉफिट लो छो। ज्यारे एंटरप्रेनरशिप शू छे, तो एंटरप्रेनरशिप में पहलेथी ज जे ओनर छे, जे कंपनी ओपन करे छे, ते वधारे इन्वेस्टमेंट करशे कंपनी में, प्लस एनी नीचे पोते वर्कर्स ने हायर करशे। तो आ शू छे? एंटरप्रिनरशिप छे। तो मेन डिफरेंस सेल्फ एम्प्लॉयमेंट अने एंटरप्रिनरशिप में शू छे? सेल्फ एम्प्लॉयमेंट में कोईपण माणस छे ए पोते काम करे छे अने एनी नीचे कोईपण वर्कर ने हायर करतो नथी। ज्यारे एंटरप्रिनरशिप छे, ए एंटरप्रिनरशिप शू छे? तो जे ओनर छे, जे कंपनीनो मालिक छे, ए पोते बीजा पर्सन ने हायर करीने आगळ कंपनी चलवे छे। तो आ थई गयुं सेल्फ एम्प्लॉयमेंट एंड एंटरप्रिनरशिप। हवे आगळ आपणे गवर्मेंटनी स्कीम जोईशुं सेल्फ एम्प्लॉयमेंट माटेनी। एमां सौथी पहेली छे SEEUY, जे छे सेल्फ एम्प्लॉयमेंट फॉर एज्युकेटेड अनएम्प्लॉयड यूथ। हवे आ जे स्कीम छे ए क्यारे लॉन्च करवामां आवी? तो 15 ઓગસ્ટ 1983 गवर्मेंट ऑफ इंडिया द्वारा आ स्कीम बहार पाड़वामां आवी। हवे आ स्कीमना फीचर्स कया कया छे? तो सौथी पहला तो जे कोई भी लाभ लेनारो व्यक्ति छे तेनी एज 18 થી 35 वच्चे होवी जोईए, 10 पास होवो जोईए, अने एवो एरिया के जेनी वस्ती 10 લાખ सुधीनी होय एवा एरियामां रहेली ITIમાંથી ट्रेनिंग लीधेली होवी जोईए। पछी तेनी जे वार्षिक आवक छे ए वार्षिक आवक 10,000 अथवा तो 10,000 થી ઓછી હોવી જોઈએ। આ સ્કીમમાં મેન્યુફેક્ચરિંગ, ટ્રેડિંગ અને સર્વિસિંગમાં, મેન્યુફેક્ચરિંગમાં 35,000 સુધીનો લાભ મળે છે, પછી ટ્રેડિંગમાં 25,000 સુધીનો લાભ મળી શકે છે અને સર્વિસિંગમાં 10,000 સુધીનો લાભ મળી શકે છે। તો આ સ્કીમના ફાયદા આ છે, બરાબર। અને બીજું કે બેંકમાં તમને લોન 1 લાખ સુધીની લોન આ સ્કીમમાં મળી શકે છે। પછી નેક્સ્ટ છે SEPUP, સેલ્ફ એમ્પ્લોયડ પ્રોગ્રામ ફોર અર્બન પુઅર। હવે આ જે સ્કીમ છે, આ સ્કીમ 15 ઓગસ્ટ 1986 સેન્ટ્રલ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા લોન્ચ કરવામાં આવી, બરાબર। હવે આ જે સ્કીમ છે એ કોની માટે લાગુ પડે છે? તો એવા એરિયા, એવા શહેરી વિસ્તાર કે જે સંકલિત ગ્રામીણ વિકાસ કાર્યક્રમ હેઠળ આવતા નથી, તેવા શહેરી વિસ્તારમાં આ સ્કીમનો લાભ લઈ શકાય છે। અને જે શહેરી વિસ્તાર છે તેની, શહેરી વિસ્તાર જે છે એ શહેરી વિસ્તારની પોપ્યુલેશન, વસ્તી 10,000 થી વધારે હોવી જોઈએ નહીં। હવે જે લાભ લેનારો વ્યક્તિ છે એ તે શહેરી વિસ્તારમાં 3 વર્ષ સુધી રહેલો હોવો જોઈએ, તેની વાર્ષિક આવક 7200થી વધારે ના હોવી જોઈએ। આ તેની ટર્મ એન્ડ કન્ડિશન છે। બીજું કે જે પણ પરિવાર છે, જે પણ ફેમિલી છે, એ ફેમિલીના દરેક મેમ્બરને 5,000 સુધીની વધુમાં વધુ
सहायता मिली सके छे। एना पछी छे नेक्स्ट छे IRDP इंटीग्रेटेड रूरल डेवलपमेंट प्रोग्राम। हवे आ स्कीम जे छे એ 1976માં આવી સ્કીમ અને આ જે સ્કીમ છે એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા બહાર પાડવામાં આવી હતી। આ જે સ્કીમ છે એ ગ્રામીણ ગરીબીને દૂર કરવા માટે ડેવલપ કરવામાં આવી, ગ્રામીણ ગરીબી દૂર કરવા માટે થઈને આ સ્કીમ લાવવામાં આવી। હવે આ સ્કીમમાં ટ્રેનિંગ પ્રોવાઈડ કરવામાં આવે છે અને ઇન્સ્ટિટ્યુશનલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટી પણ પ્રોવાઈડ કરવામાં આવે છે। હવે IRDP હવે નેક્સ્ટ આપણે જોઈશું TRYSEM ટ્રેનિંગ ફોર રૂરલ યુથ ફોર સેલ્ફ એમ્પ્લોયમેન્ટ। હવે આ જે યોજના છે આ યોજના જુલાઈ 1976માં બહાર પાડવામાં આવી સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા। હવે આના ઇમ્પોર્ટન્ટ ફીચર્સ કયા છે તો દર વર્ષે 40ના ગ્રુપમાં ટ્રેનિંગ પ્રોવાઈડ કરવામાં આવે છે સ્કિલ ડેવલપમેન્ટની। પ્લસ આનો લાભ કોણ લઈ શકે તો નાના અને સીમાંત ખેડૂતો આ સ્કીમનો લાભ લઈ શકે છે। પછી જે ગ્રામીણ વિસ્તારના હસ્તકલાકારો છે તે પણ આ સ્કીમનો લાભ લઈ શકે છે। એવા વ્યક્તિઓ કે જે BPL કાર્ડ ધારકો છે તે પણ આ યોજનાનો લાભ લઈ શકે છે। પછી આપણે એજ લિમિટેશન જોઈએ તો આની અંદર એજ લિમિટેશન એ 18 થી 35 વર્ષની છે। પછી આની અંદર શું કરવામાં આવે છે તો ટ્રેનિંગ આપવામાં આવે છે અને બીજું જ્યાં પણ ટ્રેનિંગ છે ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર, બિઝનેસ, મેન્યુફેક્ચરિંગ, ફાઇનાન્શિયલ ક્રેડિટ, પ્રોક્યુરમેન્ટ અને રો મટીરિયલનો પુરવઠો પૂરો પાડવામાં આવે છે। આ બધી મદદ આ સ્કીમ દ્વારા કરવામાં આવે છે। પછી જ્યારે પણ આ સ્કીમ હેઠળ કોઈ પણ ટ્રેનિંગ હોય તો એ ટ્રેનિંગમાં ગવર્મેન્ટ પોતે રહેવાનું અને છાત્રાલય વ્યક્તિઓને પૂરું પાડે છે। પ્લસ જે પણ ટ્રેનિંગ લે છે તેમને દર મહિને 100 રૂપિયા પૂરું પાડે છે। પછી ટ્રેનિંગ કીટના 250 રૂપિયા પણ ગવર્મેન્ટ પૂરી પાડે છે અને પછી ટ્રેનિંગ કમ્પ્લીટ થયા પછી જેણે પણ ટ્રેનિંગ લીધી છે તેમને એક ટ્રેનિંગ રિપોર્ટ સબમિટ કરાવવાનો હોય છે। તો આ સ્કીમ છે TRYSEM એટલે કે ટ્રેનિંગ ફોર રૂરલ યુથ ફોર સેલ્ફ એમ્પ્લોયમેન્ટ। એના પછી છે DWCRA ડેવલપમેન્ટ ઓફ વિમેન એન્ડ ચિલ્ડ્રન ઇન રૂરલ એરિયાઝ। આ સ્કીમ જે છે એ IRDPનો એક ભાગ છે। હવે આ સ્કીમમાં મહિલાઓને અને બાળકોનો મદદ કરવામાં આવે છે। આ યોજનામાં શું થાય છે તો આ યોજના મહિલાઓને સ્વસહાય જૂથોની રચનાની રૂપમાં સહાય પૂરી પાડે છે જેથી કરીને મહિલાઓ સેલ્ફ એમ્પ્લોય બની શકે। એના પછી છે JRY જવાહર રોજગાર યોજના। આ સ્કીમમાં ગ્રામીણ પુરુષો અને ગ્રામીણ સ્ત્રીઓને મદદ કરવામાં આવે છે। હવે જ્યારે પણ ખેતી ના થઈ શકતી હોય, બરાબર બિન કૃષિ સિઝન હોય, એ સમયે તેમની પૂરક ઇન્કમ થઈ શકે, સપ્લિમેન્ટરી ઇન્કમ થઈ શકે તો એની માટે થઈને આ સ્કીમ બહાર પાડવામાં આવી છે। એના પછી છે EAS એમ્પ્લોયમેન્ટ એસ્યોરન્સ સ્કીમ। હવે આ સ્કીમ જે છે એ બ્લોકના બેઝિસ પર ઓપરેટ કરવામાં આવે છે। જે લાભ લેનારો વ્યક્તિ છે તેની ઉંમર 18 થી 60 વર્ષની હોવી જોઈએ, બરાબર, અને કોઈ પણ અનસ્કિલ એમ્પ્લોય છે તો એને 100 દિવસની ટ્રેનિંગ પૂરી પાડવામાં આવે છે, બરાબર, અને દરેક ફેમિલીમાંથી 2 લોકો જ આ સ્કીમનો લાભ લઈ શકે છે। હવે નેક્સ્ટ આપણે જોઈશું SJSRY સ્વર્ણ જયંતી સહાહારી રોજગાર યોજના। હવે આ જે યોજના છે એ 1 ડિસેમ્બર 1997માં બહાર પાડવામાં આવી અને એની 3 સ્કીમ છે JRY જવાહર રોજગાર યોજના, પછી છે UBSP
अर्बन बेसिक सर्विस प्रोग्राम अने त्रीजी छे पीएम आई यूपीईपी प्राइम मिनिस्टर्स इंटीग्रेटेड अर्बन पुवर्टी एजुकेशन प्रोग्राम बराबर। आ त्रणे त्रण स्कीम SJSRY स्वर्ण जयंती सहारी रोजगार योजना हेठ बहार पड़वामां आवी। हवे आनी जे कॉस्ट छे ए सेंट्रल गवर्मेंट अने स्टेट गवर्मेंट बन्ने भोगवे छे। सेंट्रल गवर्मेंट जे छे आनी कॉस्ट 75% जेटली भोगवशे अने स्टेट गवर्मेंट जे छे आनी कॉस्ट 25% जेटली भोगवशे। एना पछीनी योजना छे PMRY प्राइम मिनिस्टर रोजगार योजना। हवे आ जे योजना छे ते 5 वर्षनी योजना छे अने पहला तो 8th 5-year प्लान डिक्लेर करवामां आव्यो बराबर, जे हतो 1992 થી 1997 અને પછી એક્સટેન્ડ કરીને 9th 5-year પ્લાન ડિક્લેર કરવામાં આવ્યો જે 1997 થી 2002 હતો। આ યોજના કોની માટે છે તો એજ્યુકેટેડ રૂરલ એન્ડ અર્બન યુથ, મતલબ કે ગ્રામીણ અને શહેરી વિસ્તારોના જે એજ્યુકેટેડ લોકો છે તેમની એમ્પ્લોયમેન્ટ માટેની આ યોજના છે। જે એજ્યુકેટેડ રૂરલ અને અર્બનનો યુથ છે કે જે બેકાર છે તેમને પોતાનો માઇક્રો બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય, નાનો એવો બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો તેની માટેની આ યોજના છે। અને એના પછીનું લાસ્ટ છે NREGA નેશન રૂરલ એમ્પ્લોયમેન્ટ ગેરંટી એક્ટ 2005। હવે આ સ્કીમ જે છે એ 2005માં લોન્ચ કરવામાં આવી હતી। તો આજે આપણે આટલું જ રાખી